સુખિયો વાડિયો વાવે માં દુખિયા વગે છોડવા કર્મની લાગે લેલાટ મિત્રો આમાં કેને દોષ દેવો બાપલા કારણ કે મિત્રો હમણાં આપણે વાત કરી રહ્યા સહી કે સુખિયો હોય ને એને દુઃખની કોઈ દી ખબર ન હોય બાપલા અને દુખ્યો માણા હોય ને એને સપને સુખ ન આવે ભાઈ આ ભાઈ હમી હાનથી ઘડીક આવે છે ઘડીક જાય છે ઘડીક આવે છે ઘડીક જાય છે બાપ ઘડીક નીતિનભાઈ ને વાત કરે છે પણ મિત્રો પાટાનો બાંધનારો પીડા હું જાણે કોકના રમતમાં જાતો હોય પણ પીડા એક વેદના જાણે કોણ અમારી કંટાળા વાળી મેલડી વેદના જાણે સાહેબ આ જેના આશરે આવ્યો છે ભાઈ કે ભાઈ નીચે બેસી બાપ અહીંયા આવ્યો છે હમી હાલથી વાત કરવું કરે છે પણ વાત નથી કરી તો કોને કે કરેક નીતિનભાઈ ને કે ઓલી પાછો યોજાય ઓલી પાછો આવે પણ એને કે હક નથી ભાઈ આય ઉભો વાત કરે છે મન કે ભાઈ દિનેશભાઈ આજે દીકરાને તેડ્યો ને એ દીકરાના બે વાળનો ગ્લાસ મારી નહીં કિતની બે ફેર છે ડાયનેશન કરાવે છે પણ એને એવું સાંભળ્યું છે કે બાપ મારી કંટાળા વાળી મેરડી આજ માંડવો છે એ મણા બેઠા કરે છે મારા દીકરાને હાજો નહીં કરે બાપ જગતની માલિપા મણા બેઠા કરે છે મણા માથે પછેડી ઓઢાડી દીધી હોય કેન્સર જેવા રોગ હોય એને મારી કંટાળા વાળી મેલડી મટાડી દે છે તો આજ મારા દીકરાને હાજો નહીં કરે હું કોને કહું મારી પાસે દવા લેવાના પૈસા નથી અમારો લાડનો ખજાનો મારા દીકરાને હું ક્યાં લઈને જાઉં પણ મારો મોટો ડોક્ટર તો તું છો મારું મોટું દવાખાનું તું છો પણ મારા જીવલા આજની માલબા કદાચ આવા કોઈ પહોળાના દુઃખ હોય એ મને કંટાળા વાળી મેલડી નથી માતે દુઃખ હોય ઈ મન મેલડીને પીલું મારી મેલડીથી દુઃખ નો તો ભાઈ મારી મેલડીથી દુઃખ ગવાય નહીં પણ બાપ સાને ખૂણે ઉભો રોવે છો મરાય મારી દેવી મરાય આજ તારા પારે કોઈ દુનિયા તારો
મળાઈ તારું નામ સાંભળી આવ્યો કોઈ હંસનો મળાય એલા એના પગમાં નાખી દે એના પગમાં નાખી દે તારું બાળક આજ મારી મેલડી જો ખોવાય ન લઈ લે ને તો તમારી કંટાળા વાળી મેલડીને ખોટ લાગી જાય બાપ આજ મારી કંટાળા વાળી મેલડી કદાચ જગતમાં અહીંયા વનની માલિકા બેઠી છે ને એમ ક્યાંક વીડની માલિકા બેઠી છે ભાઈ નીચે બેસી જાવ ને તમે રાજુભાઈ એ રાજુભાઈ આ બધાને પેલા નીચે બેસી જતો આ બાજુથી પણ બાપ મળે જોજે હો તેનો એક દી મણા માંથી પછેડી ઉગાડીને મળાય બીજું તો ઠીક રાજુભાઈ આ બાળક તારા ખોળા આવ્યું છે મળે આ નદી પણ મળે આને ડોક્ટર એમ કે ભાઈ લાખ 2 લાખ નો ખર્ચો થાય ક્યાંય નથી ગયો મળે આજ અહીંયા આવ્યો છે પણ મળે એના ઘરમાં દવા લેવાના એને પૈસા નથી ક્યાં જાય દવા લેવાના ઘરમાં પૈસા નથી ડોક્ટર ને દેવા પૈસા નથી તું મારો ડોક્ટર બની જા મારી મેલડી મનાય ભૂખ દીજે પણ દુઃખ નો દેતી હો મને આમ જો એનો બાપ ખોળામાં લઈને દીકરો કેમ બેઠો છે સાહેબ ગમે એટલા તમે જાડા એટલા દેવ કરો પાણા એટલા પીર કરો માન માન કરી દીકરાનું મોઢું જોયું હોય
લાખો રૂપિયા ખર્ચી માન કરી દીકરાનું મોઢું જોયું હોય, રોઈ આંખ્યું વહી ગઈ હોય, તઈ દિવ્ય દીકરો દીધો ને ઈ દીકરો જ્યારે બીમાર પડે ને તે ગાંડો નવાજ બની જાય. ઓ ભાઈ, કોઈ એમ કે બાપ આને મધરો પીધો, કોઈ એમ કે ભાઈ ગાંડો થઈ ગયો, પણ એ ગાંડો નથી થઈ ગયો ને દીકરાની વેદનાની માલપા રાખે છે બાપ. પણ અટાણે તું ક્યાં હુઈ ગઈ, તું ક્યાં હુઈ ગઈ, આજ મને દુઃખ બતાવ્યું, મન મેલડી મેરી મરાય હું ક્યાં જન રો. મળે આમ જો પોતાનો દીકરો ખોળામાં લઈને કેમ બેઠો છે. આજ જગતનો હોશિયારો નથી બન્યો રાજાભાઈ, દિનેશભાઈ, આજ મારી મેળવીનો હોશિયારો થઈને બેઠો છે. ભાઈ નીચે બેસી જાને. બાપ જગતની ભાઈ હવસીભાઈ નો દીકરો જાઓ ત્યાંથી અહીં પધારો તો. બાપ આ તો અત્યારે ખોળામાં લઈને બેઠો છે ને, પણ અમારી મેલડીએ જે કામ કર્યું છે ને આ જીવલાનું, મારા બાપ વાલવાની મેલડીએ જે કામ કર્યું, મારી કંટાળાવાળી મેલડીએ અટાણા બેઠો છે ને રાજુભાઈ. એક દિનનો સમય એવો બન્યો, એના આપોઆપ મારા દાદા વાલવાની દેવી મળી હતી, પણ નો ઓળખી કે ને કાળા માથાનો માનવી ભૂલી જાય, દેવીને નો ઓળખી કે ભાઈ. પણ એટલું કીધું કે બાબા મઢની માલમાંથી મેલડી આવી, મારી પાવાની દેવી આવી, મને અમર પિયાલો પાયો. બેટા આ કળયુગમાં તને અમર પિયાલો પાયો? હા બાપુ, મને અમર પિયાલો પાયો. સાહેબ આ દીકરાનું નામ શું ભાઈ નું? દિનિયો. બેજાવ મિત્રો, દેવી કામ હું કરે, મારી મેલડી હું કામ કરે ભાઈ. આ રોહિત્યો ભાઈ નીચે બેજાવ થોડી જે બાપ પોતાના બાપ ને કહે છે કે બાપા મને દેવી આવી, મને આપો, મને પિયાલો પાયો. દીકરા મને કઈ દેખાતું નથી, તને દેખાતું હોય ને તો ભલે તને દેખાય, મને દેખાતું નથી. કેમ રે મને દેવી મને દેખાની દેવીને ઓળખી નો ગયો.
પછી તો બહુ ઠોકરો ખાધી ભાઈ. વાત કરી તો જોગવ્યા જાય, પછી તો ઠોકરો બહુ ખાધી. ભજુમાંથી ભાવ ફૂટી ગયો, હગામાંથી હેંજા વહી ગઈ, જગતમાં ભટકવા મળ્યો. કોઈ આશરો ન આપે આ જીવલાને. 1 મહિનો થયો, 6 મહિનાની જડું લાગી, પોતાનું બૈરું ગયું ગયું મારીને. આજે મહિનો દી નો થયો ને, તા તો એનો દીકરો આ રોહિત ગયો. મિત્રો, મારી ગરીબની દેવી, મારી ગરીબની દેવી, એ મારી મદરી રાતના, મારા હોકારિયા, મારા મદરી રાતના. એ હોકારિયા, મારા મદરી રાતના. એ મદરી રાતે તમને દુઃખ પડે, તમે ડેલીએ ખખડાવા જાઓ, તમને કોઈ હોકારો ન આપે. ડેલીએ ખખડાવા જાઓ, ભાઈના ઘરે જાઓ, કાકાના ઘરે જાઓ, હગાના ઘરે જાઓ, મદરી રાતે તમને ક્યાંય હોકારો ન મળે. તેથી મારી ગરીબની દેવીની, મારી કંટાળા વાળી મેરડીને યાદ કરજો અને હાથ પાડજો. જો હોકારો ન દે ને તો તમારી કંટાળા વાળી મેરડીનું ખાધું ખોટું બા. એમ હવા મહિનો થયો ને, તથા પોતાનો દીકરો સાગરિયો જીવલાનું રાજનું રમકડું. મારી દુખિયાની દેવી, મારી નામે બાપ દેવીને ઓળખી શક્યો નહીં. તેથી પોતાનો દીકરો બીમાર પડ્યો ને બાપ, આ સાગરિયો બાપ, આ સાગરિયો બીમાર પડ્યો. દવાખાનાની માલિકા મિત્રો, ડોક્ટર એમ કે ભાઈ આ 2-5 દિનનો મહેમાન છે જીવલા. મારી દેવી